thyroid hormones, antithyroid medication જે છે પ્લસ parathyroid medications. લાસ્ટ જે છે એમાં corticosteroids, mineral corticoids હશે જેમાં ફ્લુટ્રોકોર્ટિઝોન એસિટેટ જે છે પ્રોવાઈડ કરવામાં આવે એની સાઇડ ઇફેક્ટ એન્ડ રિવર્સ ઇફેક્ટ્સ. ઇન્ટરવેન્શન્સ કયા કયા લેવાના એ હતું. નેક્સ્ટ ઇઝ corticosteroids, glucocorticoids. Corticosteroids, glucocorticoids, betamethasone, cortisone acetate, dexamethasone, hydrocortisone, methylprednisolone, prednisone, and triamcinolone, સિનોલોન. જે ગ્લુકોકોર્ટિકોઇડ્સ હશે એ પણ સેમ એડ્રિનલ કોર્ટેક્સ હશે એમાંથી સિક્રેટ થાય છે. ગ્લુકોકોર્ટિકોઇડ્સ અફેક્ટ ગ્લુકોઝ, પ્રોટીન એન્ડ બોન મેટાબોલિઝમ, alter the normal immune response and suppress inflammation and produce anti-allergic and anti-stress effects. Glucocorticoids હશે જે ગ્લુકોઝ, પ્રોટીન એન્ડ બોન મેટાબોલિઝમ જે છે એને અફેક્ટ કરે પ્લસ જે નોર્મલ ઇમ્યુન રિસ્પોન્સ હોય છે એને ચેન્જ કરશે, એની અંદર અલ્ટરેશન લાવશે એન્ડ ઇન્ફ્લામેશન જે છે એને સપ્રેસ કરવા માટે યુઝ થાય છે. તો જ્યારે બી ઇન્ફ્લામેશન વાળી કન્ડિશન્સ હોય છે તો ફર્સ્ટલી જે છે આપણે ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એ પ્રોવાઈડ કરીએ છીએ, એટલે કોર્ટિકોસ્ટેરોઇડ્સ પ્રોવાઈડ કરવામાં આવે છે એન્ડ એન્ટી એલર્જીક એન્ડ એન્ટી સ્ટ્રેસ ઇફેક્ટ્સ જે છે એ બી પ્રોડ્યુસ કરશે. ગ્લુકોકોર્ટિકોઇડ્સ મે બી used as a replacement in adrenocortical insufficiency. Glucocorticoids are used for the anti-inflammatory and immunosuppressant effects, both short-term and long-term, in the treatment of several non-endocrine disorders. Glucocorticoids જે છે adrenal insufficiency ની adrenocortical insufficiency જે છે એવી કન્ડિશનની અંદર રિપ્લેસમેન્ટ માટે યુઝ કરવામાં આવે પ્લસ એની એન્ટી ઇન્ફ્લામેટરી ઇફેક્ટ હોય છે તો એના માટે એની યુઝ થાય. ઇમ્યુનોસપ્રેસન્ટ જે છે એ એઝ એન ઇમ્યુનોસપ્રેસન્ટ યુઝ કરવામાં આવે કે જ્યારે બી કન્ડિશન્સ હોય કે જેમાં ઇમ્યુન સિસ્ટમ જે છે એ બોડીની અંદર ડેમેજ કરતી હોય, ઓટોઇમ્યુન ડિસઓર્ડર્સ હોય તો એમાં ઇમ્યુનોસપ્રેશન તરીકે ગ્લુકોકોર્ટિકોઇડ્સ પ્રોવાઈડ કરવામાં આવે. સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ્સ ઓફ મેડિકેશન: એડ્રિનલ ઇન્સફિશિયન્સી, hyperglycemia, hypokalemia, hypocalcemia, osteoporosis, sodium and fluid retention, weight gain and edema, mood swings, fat redistribution resulting in moon face, buffalo hump and truncal obesity. ફેટ જે છે એનું રીડિસ્ટ્રીબ્યુશન થશે તો એના લીધે મૂન ફેસ જોવા મળશે ક્લાયન્ટમાં, બફેલો હમ્પ એન્ડ ટ્રંકલ ઓબેસિટી જે કુસિંગ સિન્ડ્રોમ વાળા ક્લાયન્ટની અંદર જનરલી આ સિમ્ટમ્સ પ્રેઝન્ટ હોય છે, મૂન ફેસ, બફેલો હમ્પ એન્ડ ટ્રંકલ ઓબેસિટી. Increase susceptibility to infection and masking of the signs and symptoms of infection. Cataracts, hirsutism, acne, fragile skin and bruising. જે હેર જે છે હેર ગ્રોથ થશે બોડીની ઉપર પ્લસ એકને જે હશે ક્લાયન્ટમાં ફેસ પર જે છે એકને ફોર્મ થયેલા હશે પર સ્કિન ફ્રેજાઇલ હશે. બ્રુઇઝિંગ જે છે જોવા મળશે, ફ્રેજાઇલ સ્કિન હશે એના લીધે પ્લસ ઇઝીલી જે છે કોઈ બી વસ્તુ વાગે તો પછી એમને જે છે ત્યાં બ્રુઇઝિંગ જે છે ડેવલપ થશે. ગ્રોથ રિટાર્ડેશન ઇન ચિલ્ડ્રન, GI irritation, peptic ulcer, pancreatitis, seizures, and lastly psychosis usually occurs with hydrocortisone and dexamethasone in clients receiving very high dose long term and is most likely due to their effects on blood glucose. Psychosis જે છે hallucinations છે, illusions જે છે ડેવલપ થશે ક્લાયન્ટમાં if long term સુધી high dose મેડિકેશન યુઝ કરવામાં આવે હાઇડ્રોકોર્ટિઝોન અને ડેક્ઝામેથાઝોન તો એના જે છે સાઇડ ઇફેક્ટ્સની અંદર સાયકોસિસ જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. Contraindication and caution: contraindicated in clients with hypersensitivity, psychosis and fungal infections. Fungal infection વાળા ક્લાયન્ટ જે છે એમાં contraindicated છે, psychosis વાળા ક્લાયન્ટમાં and hypersensitivity વાળા ક્લાયન્ટમાં જે છે contraindicated છે because lastly જોયું કે સાઇડ ઇફેક્ટ્સ જે છે એમાં સાયકોસિસ પ્રેઝન્ટ છે એન્ડ બ્લડ ગ્લુકોઝ જે છે એના પર ઇફેક્ટ કરશે. બ્લડ ગ્લુકોઝ પર ઇફેક્ટ કરવાના લીધે સાયકોસિસના સિમ્ટમ્સ જે છે જોવા મળે છે. એટલે જે ક્લાયન્ટની અંદર હાઇપર સેન્સિટિવિટી હોય એટલે કે એલર્જી રિએક્શન થતા હોય મેડિકેશન પ્રોવાઈડ કર્યા પછી સાયકોસિસ એન્ડ ફંગલ ઇન્ફેક્શન વાળા ક્લાયન્ટમાં contraindicated છે. should be used with caution in clients with diabetes mellitus, should be used with extreme caution in clients with infections because they mask the signs and symptoms of infection. ઇન્ફેક્શન વાળા ક્લાયન્ટ જે છે એમાં વિથ એક્સ્ટ્રીમ કોશન એનો યુઝ કરવામાં આવે છે બીકોઝ સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટમાં જોયું કે ઇન્ફેક્શન જે છે
એનાથી સસેપ્ટિબિલિટી ઇન્ક્રીઝ થશે એન્ડ એના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એને માસ્ક કરી દે છે મેડિકેશન જે છે. તો એટલા માટે વિથ કોશન યુઝ કરવાની ઇન્ફેક્શનવાળા ક્લાયન્ટમાં. They can increase the potency of medications taken concurrently, such as aspirin and non-steroidal anti-inflammatory drugs, thus increasing the risk of GI bleeding and ulceration. જે એસ્પિરિન એટલે કે મેડિકેશન્સ જે છે એની પોટેન્સી ઇન્ક્રીઝ કરી દેશે. તો જે એસ્પિરિન હોય ઓર નોન સ્ટેરોઇડ એન્ટી ઇન્ફ્લેમેટરી ડ્રગ્સ લેતા હોય એવા ક્લાયન્ટ્સમાં કોર્ટિકોસ્ટેરોઇડ્સ પ્રોવાઈડ કરવામાં આવે તો એના લીધે જીઆઈ બ્લીડિંગના રિસ્ક ઇન્ક્રીઝ થશે, અલ્સરેશન થવાના ચાન્સીસ બી ઇન્ક્રીઝ થશે. યુઝ ઓફ પોટેશિયમ લોઝિંગ diuretics increases potassium loss resulting in hypokalemia. પોટેશિયમ losing diuretics યુઝ કરશે તો પોટેશિયમ જે છે એનો લોસ થશે બોડીમાંથી, હાઇપોકેલેમિયા જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. Dexamethasone decreases the effects of orally administered anticoagulants and antidiabetic agents. Dexamethasone જે છે if corticosteroidsમાં dexamethasone પ્રોવાઈડ કરવામાં આવે and anticoagulants and antidiabetic medication જે છે એ બી ક્લાયન્ટની અંદર એડમિનિસ્ટ્રેશન થતી હોય ઓરલી તો એની ઇફેક્ટ જે છે એને ડિક્રીઝ કરશે કોર્ટિકોસ્ટેરોઇડ્સ. બાર્બિટુરેટ્સ, phenytoin and rifampin decrease the effect of prednisone. બાર્બિટુરેટ્સ છે, ફેનિટોઇન છે and rifampin જે છે આ ત્રણ મેડિકેશન પ્રેડનિઝોનની ઇફેક્ટ જે છે એને ડિક્રીઝ કરે છે. Interventions: monitor vital signs, monitor serum electrolyte and blood glucose levels, monitor for hypokalemia and hyperglycemia. Hypokalemia present છે કે એના માટે ક્લાયન્ટને મોનિટર કરો, હાઇપરગ્લાયસેમિયા માટે બી ચેક કરો, બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે ઇન્ક્રીઝ છે કે નહીં. મોનિટર ઇન્ટેક એન્ડ આઉટપુટ, વેઇટ એન્ડ ફોર એડિમા પ્રેઝન્ટ છે કે નહીં એના માટે બી ચેક કરો ક્લાયન્ટને. મોનિટર ફોર હાઇપરટેન્શન, assess medical history for glaucoma, cataract, peptic ulcer, mental health disorders and diabetes mellitus. મેડિકલ હિસ્ટ્રી જે છે ચેક કરવામાં આવે, ક્લાયન્ટમાં ગ્લુકોમા છે કે નહીં એ ચેક કરવાનું, કેટરેક્ટ જે છે એની હિસ્ટ્રી છે કે નહીં, પેપ્ટિક અલ્સર, મેન્ટલ હેલ્થ ડિસઓર્ડર્સ એન્ડ ડાયાબિટીસ જે છે એ બધાની હિસ્ટ્રી કલેક્શન કરવામાં આવે, અસેસ કરવામાં આવે. મોનિટર ધ ઓલ્ડર ક્લાયન્ટ ફોર સાઇન્સ એન્ડ સિમ્ટમ્સ ઓફ ઇન્ક્રીઝ ઓસ્ટિયોપોરોસિસ. ઓસ્ટિયોપોરોસિસ ઇન્ક્રીઝ થયા છે કે એની સાઇન એન્ડ સિમ્ટમ્સ ચેક કરો ઓલ્ડર ક્લાયન્ટ્સ હોય એમાં. Assess for changes in muscle strength. Prepare a schedule as needed for the client with information on short-term tapered dose. શેડ્યુલ જે છે પ્રિપેર કરવામાં આવે ક્લાયન્ટ જે છે એમના માટે એઝ પર ધ નીડ કે જેમાં શોર્ટ ટર્મ ડોઝ જે છે એ ટેપ એટલે એની ઇન્ફોર્મેશન જે છે શેડ્યુલની અંદર ઇન્ક્લુડ કરવામાં આવે. Instruct the client that it is best to take medication in the early morning with food or milk. મેડિકેશન જે છે અર્લી મોર્નિંગમાં જે છે લેવામાં આવે પ્લસ ફૂડ એન્ડ મિલ્ક સાથે જે છે મેડિકેશન લેવાની. એડવાઇઝ ધ ક્લાયન્ટ ટુ ઇટ ફૂડ્સ હાઈ ઇન પોટેશિયમ બિકોઝ હાઇપોકેલેમિયા જે છે ક્લાયન્ટમાં થવાના ચાન્સીસ છે. પોટેશિયમ લૂઝિંગ ડાયુરેટિક્સ પ્રોવાઈડ કરવામાં આવે છે એના લીધે પોટેશિયમ લેવલ ડિક્રીઝ થાય છે. સો એને કમ્પન્સેટ કરવા માટે પોટેશિયમ હાઈ હોય એવા ફૂડ પ્રોવાઈડ કરવામાં આવે. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ ટુ અવોઇડ ઇન્ડિવિજ્યુઅલ્સ વિથ ઇન્ફેક્શન્સ. Advise the client to inform all PHCPs of the medication regimen. Instruct the client to report signs and symptoms of Cushing syndrome, including moon face, puffy eyelids, edema in the feet, increased bruising, dizziness, bleeding, menstrual irregularities. These signs and symptoms often result from the large doses of long-term glucocorticoids that may be used to treat non-endocrine conditions. ક્લાયન્ટ જે છે એમને કુસિંગ સિન્ડ્રોમના સાઇન એન્ડ સિમ્ટમ્સ માટે મોનિટર કરો એન્ડ ઇફ પ્રેઝન્ટ હોય તો રિપોર્ટ કરવા માટે ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો ક્લાયન્ટને. કુસિંગ સિન્ડ્રોમ જે છે તો ક્લાયન્ટ જે છે કુશન જેવું થઈ જાય એવું યાદ રાખવાનું. મૂન ફેસ હશે, આઈલિડ્સ જે છે ફફી જોવા મળશે, એડીમા જે છે ફીટમાં પ્રેઝન્ટ હશે, ઇન્ક્રીઝ બ્રુઇઝિંગ, ડિઝીનેસ, બ્લીડિંગ, મેન્સ્ટ્રુઅલ ઇરેગ્યુલરિટીઝ જે છે પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. Note that the client may need additional doses during periods of stress such as surgery. સ્ટ્રેસ વાળા પીરિયડ્સની અંદર મેડિકેશન જે છે આપણે એક્સ્ટ્રા ડોઝ પ્રોવાઈડ કરો એટલે એડિશનલ ડોઝ જે છે પ્રોવાઈડ કરવો પડશે બિકોઝ સ્ટ્રેસ એવી કન્ડિશન છે કે જેમાં જે બોડી જે છે એનું રિએક્શન જે છે એ અલગ આવશે. સ્ટ્રેસમાં જે છે ગ્લુકોઝનું જે નીડ જે છે ઇન્ક્રીઝ થઈ જાય પ્લસ એવી કન્ડિશન હશે કે બોડી જે છે સ્ટ્રેસની સામે ફાઇટ નહીં કરી શકે એટલા માટે ગ્લુકોકોર્ટિકોઇડ જે છે સ્ટ્રેસવાળા પીરિયડમાં એક્સેસિવ ડોઝ જે છે એનો એડિશનલ ડોઝ આપવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ કે સર્જરી હોય
ત્યારે આપણે એડિશનલ ડોઝ આપીએ છીએ. ઇન્સ્ટ્રક્ટ ધ ક્લાયન્ટ નોટ ટુ સ્ટોપ ધ મેડિકેશન અબ્રપ્ટલી because abrupt withdrawal can result in severe adrenal insufficiency. અબ્રપ્ટલી મેડિકેશન જે છે એને સ્ટોપ નહીં કરી દેવાની અને તે સિવિયર એડ્રિનલ ઇન્સફિશિયન્સી થવાના ચાન્સીસ છે. એડવાઇસ ક્લાયન્ટ ટુ કન્સલ્ટ વિથ PHCP before receiving vaccinations. Live virus vaccines should not be administered to the client taking glucocorticoids. Most important point છે કે ક્લાયન્ટ જે છે કે જે લોકો ગ્લુકોકોર્ટિકોઇડ રિસીવ કરતા હોય એવા ક્લાયન્ટ જે છે એમને એડવાઇસ કરો કે PHCP જે છે એમની સાથે કન્સલ્ટ કરે જ્યારે બી વેક્સિનેશન જે છે એ રિસીવ કરતા હોય એના પહેલા, બીકોઝ લાઈવ વાયરસ વેક્સિન જે છે એડમિનિસ્ટર કરવામાં નથી આવતી જ્યારે ગ્લુકોકોર્ટિકોઇડ્સ પ્રોવાઈડ કરવામાં આવે ત્યારે, બીકોઝ ગ્લુકોકોર્ટિકોઇડ્સ જે છે એ ઇમ્યુન સિસ્ટમ જે છે એને સપ્રેસ કરે છે એન્ડ લાઈવ વાયરસ વેક્સિન પ્રોવાઈડ કરશો તો ઇમ્યુન સિસ્ટમ જે છે સપ્રેસ છે. લાઈવ વાયરસ વેક્સિન પ્રોવાઈડ કરશો તો ઇન્ફેક્શન થવાના ચાન્સીસ છે. બોડી જે છે એમાં ઇમ્યુન રિએક્શન્સ જે છે જોવા મળશે. એટલા માટે જે લાઈવ વાયરસ વેક્સિન્સ જે છે એ ગ્લુકોકોર્ટિકોઇડ્સ ક્લાયન્ટ જો રિસીવ કરતા હોય તેવા ક્લાયન્ટમાં એડમિનિસ્ટર કરવામાં નથી આવતી. Advise the client to wear a medical bracelet. સો આ જે છે એ કોર્ટિકોસ્ટીરોઇડ્સ હતું, ગ્લુકોકોર્ટિકોઇડ ઇમ્પોર્ટન્ટ મેડિકેશન છે, એન્ટી ઇન્ફ્લેમેટરી મેડિકેશન. મોસ્ટલી જે છે જેટલા બી ઇમ્યુન ડિસઓર્ડર્સ હોય છે એમાં યુઝ કરવામાં આવે છે. Next is androgens, used to replace deficient hormones or to treat hormone sensitive disorders. જે હોર્મોન સેન્સિટિવ ડિસઓર્ડર્સ હોય, ડેફિશિયન્ટ હોર્મોન હોય, જે હોર્મોનની ડેફિશિયન્સી હશે એના રિપ્લેસમેન્ટ માટે એન્ડ્રોજન્સ જે છે યુઝ કરવામાં આવે. કેન કોઝ બ્લીડિંગ ઇફ ક્લાયન્ટ ઇઝ ટેકિંગ ઓરલ એન્ટીકોગ્યુલન્ટ્સ, ઇન્ક્રીઝ ધ ઇફેક્ટ ઓફ એન્ટીકોગ્યુલન્ટ્સ. એન્ડ્રોજન્સ જે છે ટેસ્ટોસ્ટેરોન જે છે એના માટેની મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે છે એન્ડ્રોજન્સની અંદર. સો જ્યારે બી એન્ટીકોગ્યુલન્ટ્સ પ્રોવાઈડ કરતા હોય ઓરલી એન્ડ ઇફ મેડિકેશન બી કન્ઝ્યુમ કરો તો બ્લીડિંગ જે છે એ થવાના ચાન્સીસ છે, બીકોઝ એન્ડ્રોજન્સ જે છે એ એન્ટીકોગ્યુલન્ટની ઇફેક્ટને ઇન્ક્રીઝ કરે છે. કેન કોઝ ડિક્રીઝ સીરમ ગ્લુકોઝ કોન્સન્ટ્રેશન, thereby reducing insulin requirements in the client with diabetes mellitus. Hepatotoxic medications are avoided with the use of androgens because of the risk of additive damage to the liver. Liver જે છે એને બી ડેમેજ થઈ શકે છે. હિપેટોટોક્સિક મેડિકેશન જે છે અવોઇડ કરવામાં આવે જ્યારે એન્ડ્રોજન જે છે એ લેતા હોય ત્યારે. Androgens usually are avoided in those with known prostate or breast carcinoma because androgens often stimulate growth of these tumors. જે કાર્સિનોમા if ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હોય, પ્રોસ્ટેટ કાર્સિનોમા ઓર બ્રેસ્ટ કાર્સિનોમા પ્રેઝન્ટ હોય તો કદાચ એન્ડ્રોજન્સ જે છે એને અવોઇડ કરવામાં આવે. એન્ડ્રોજન્સ જે છે એમાં ટેસ્ટોસ્ટેરોન ઇસ્ટ્રોજન જે છે બંને જે છે એનો ઇન્ક્લુડ કરવામાં આવે. સો એન્ડ્રોજન્સ જે છે એને અવોઇડ કરવામાં આવે જ્યારે કાર્સિનોમા પ્રેઝન્ટ હોય તો, બીકોઝ એન્ડ્રોજન્સ જે છે એ ટ્યુમરના ગ્રોથને સ્ટિમ્યુલેટ કરશે એટલે પછી જે રેપિડલી ટ્યુમર જે છે એનો ગ્રોથ થશે ક્લાયન્ટમાં. સાઇડ એન્ડ એડવર્સ ઇફેક્ટ્સ, muscular and secondary sexual characteristics, body hair growth, lower voice and muscle growth જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. સાઇડ ઇફેક્ટ્સ હશે તો bladder irritation and urinary tract infections, breast tenderness, gynecomastia, priapism, prolonged painful penile erection જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે. menstrual irregularities, virilism, female develops male characteristics. if female client હશે અને androgens જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે તો female client જે છે એમાં male characteristic ડેવલપ થશે સાઇડ ઇફેક્ટ્સ ઓર એડવર્સ ઇફેક્ટ્સમાં. Sodium and water retention with edema, nausea, vomiting or diarrhea, acne, changes in libido, hepatotoxicity, jaundice and hypercalcemia. Interventions, monitor vital signs, monitor for edema, weight gain and skin changes, assess mental status and neurological function. Neurological function check કરવાનું, mental status જે છે assessment કરવામાં આવે. edema, weight gain and skin changes માટે બી monitor કરો clientને. Assess for signs of liver dysfunction including right upper quadrant abdominal pain, malaise, fever, jaundice and pruritus. liver dysfunction ના signs check કરો because hepatotoxicity જે છે થવાના chances છે clientમાં તો એટલા માટે liver dysfunction check કરવામાં આવે છે. liver dysfunction માટે monitor કરવામાં આવે. Assess for the development of secondary sexual characteristic. Instruct the client to take medication with meals or a snack. Instruct the client to notify the PHCP if priapism develops. Instruct the client to notify the PHCP if fluid retention occurs.
and instruct the client to use non-hormonal contraceptive while on therapy. જ્યારે therapy provide કરતા હોય ત્યારે non-hormonal contraceptives જે છે use કરે. Monitor for menstrual irregularities and decrease breast size. Now, estrogens and progestins. Estrogens are steroids that stimulate reproductive tissue. Reproductive tissues are stimulate करते. Progestins are steroids that specifically stimulate the uterine lining. Estrogen and progestin preparations may be used to stimulate the endogenous hormones to restore hormonal balance or to treat hormone sensitive tumors or for contraceptions. Estrogen and progestin જે એન્ડોજીનસ હોર્મોન્સ છે એને સ્ટિમ્યુલેટ કરવા માટે યુઝ થાય છે પ્લસ જે હોર્મોનલ બેલેન્સ છે એને રિસ્ટોર કરવા માટે યુઝ કરવામાં આવે. હોર્મોન સેન્સિટિવ ટ્યુમર્સ હોય કે ટ્યુમર ગ્રોથ જે છે એના સપ્રેશન માટે યુઝ થાય, કોન્ટ્રાસેપ્શન માટે બી યુઝ કરવામાં આવે. કોન્ટ્રાઇન્ડિકેશન એન્ડ કોશન. Estrogens are contraindicated in clients with breast cancer, endometrial hyperplasia, endometrial cancer, history of thromboembolism, known or suspected pregnancy or lactation. Estrogen જે છે contraindicated છે જે ક્લાયન્ટમાં બ્રેસ્ટ કેન્સર હોય, because breast cancer એટલે જે ટ્યુમર જે છે કાર્સિનોમા જે છે એને જે છે એ સ્ટિમ્યુલેટ કરશે એના ગ્રોથને, એટલા માટે contraindicated છે. endometrial hyperplasia, endometrial cancer, history of thromboembolism and known or suspected pregnancy હોય તો estrogen જે છે contraindicated છે. or lactation જે છે એ પ્રેઝન્ટ હોય એટલે નર્સિંગ બ્રેસ્ટફીડિંગ પ્રોવાઈડ કરતા મધર હોય તો એવા ક્લાયન્ટમાં જે છે contraindicated છે. Use estrogens with caution in clients with hypertension, gallbladder disease or liver or kidney dysfunction. Estrogen increase the risk of toxicity when used with hepatotoxic medication. Hepatotoxic medication સાથે use કરવામાં આવે તો toxicity જે છે increase કરશે. Barbiturate, phenytoin and rifampin decrease the effectiveness of estrogen. Progestin are contraindicated in clients with thromboembolic disorders and should be avoided in clients with breast tumors or hepatic disease. Now, side and adverse effects of medication. Breast tenderness, menstrual changes, nausea, vomiting and diarrhea, malaise, depression, excessive irritability, weight gain, edema and fluid retention જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે, atherosclerosis, hypertension, stroke, myocardial infarction, thromboembolism. Estrogen if provide કરતા હશે તો side adverse effect જે છે એમાં thromboembolism થવાના chances છે. Migraines and vomiting, same estrogen જે છે provide કરતા હોય તો ક્લાયન્ટમાં side effects થશે migraine જે છે એના. Interventions: monitor vital signs, monitor for hypertension, assess for edema and weight gain, advise the client not to smoke, advise the client to undergo routine breast and pelvic examinations. Next is medications for diabetes mellitus. Insulin and oral anti-diabetic medications જે છે એ provide કરવામાં આવે. Clinical judgment generate solution છે. The nurse is receiving medical record of hospitalized client. Schedule later that day for a computerized tomography CT scan with an intravenous contrast dye. On review of record, the nurse notes that the client has diabetes mellitus and is taking metformin. The nurse prepares to take the following actions. Client જે છે metformin જે છે એ લેશે, diabetes mellitus છે તો કઈ કઈ actions લેવાની. Contact the radiology department to inform them that the client is taking metformin and for rescheduling the scan. Scan જે છે એ intravenous contrast dye જે છે એના through scan જે છે ચેક કરવામાં સ્કેનની પ્રોસિજર પરફોર્મ થાય છે. તો ફર્સ્ટલી જે છે જેવું આઈડેન્ટિફાઈ થાય કે ક્લાયન્ટ જે છે એમાં ડાયાબિટીસ મેલાઇટિસ પ્રેઝન્ટ છે, મેટફોર્મિન જે છે એ પણ લેશે, તો રેડિયોલોજી ડિપાર્ટમેન્ટ જે છે એમાં કોન્ટેક્ટ કરવાનું એન્ડ ઇન્ફોર્મ કરો ક્લાયન્ટ જે બી ક્લાયન્ટ જે છે કે જે મેટફોર્મિન રિસીવ કરી હોય તો જે સ્કેન જે છે ને રીશેડ્યુલ કરે. ચેક વિથ ધ પ્રાઇમરી હેલ્થકેર પ્રોવાઈડર
about the time for withholding the metformin after the scan is completed. Encourage fluid intake after the scan is completed. સેકન્ડલી જે છે પીએચસીબી જે છે એમને એમની સાથે જે છે એ કન્સલ્ટ કરીને મેટફોર્મિન જે છે એને હોલ્ડ કરવાની ફોર અને આફ્ટર સ્કેન જે છે મેડિકેશન તમે પ્રોવાઈડ કરી શકો છો બટ બિફોર સ્કેન મેડિકેશન જે છે એને હોલ્ડ કરવાની. ફ્લુઇડ ઇન્ટેકને એન્કરેજ કરો આફ્ટર સ્કેન. ચેક ધ સીરમ ક્રિએટિનિન લેવલ બિફોર રિઝ્યુમિંગ ધ મેટફોર્મિન. સીરમ ક્રિએટિનિન લેવલ ચેક કરવામાં આવે કે સાઇડ જે કોન્ટ્રાસ્ટ ડાય જે છે એ પ્રોવાઈડ કર્યા પછી એની કોઈ સાઇડ ઇફેક્ટ ઓર એડવર્સ ઇફેક્ટ છે કે નહીં એ ચેક કરવા માટે સીરમ ક્રિએટિનિન લેવલ ચેક કરવાનું એન્ડ ધેન આફ્ટર મેટફોર્મિન જે છે પ્રોવાઈડ કરવામાં આવે. Now insulin and oral antibiotic medications જે છે insulin increases glucose transport in the cells and promote conversion of glucose to glycogen, decreasing serum glucose level. ઇન્સ્યુલિન જે છે ગ્લુકોઝના મેટાબોલિઝમ માટે ઇમ્પોર્ટન્ટ હોય છે. તો ઇન્સ્યુલિન જે છે જે બ્લડની અંદર ગ્લુકોઝ પ્રેઝન્ટ હોય છે એને ગ્લુકોઝને ટ્રાન્સપોર્ટ કરશે સેલની અંદર એન્ડ ગ્લુકોઝ જે છે એ કન્વર્ટ થશે ગ્લાયકોજનની અંદર અને ગ્લાયકોજનની અંદર જે છે એ કન્વર્ટ થઈને સ્ટોર થાય છે જેનાથી જે બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે સીરમ ગ્લુકોઝ લેવલ ડિક્રીઝ થશે. ઓરલ એન્ટી ડાયાબિટિક એજન્ટ્સ એક્ટ ઇન a number of ways, stimulate the pancreas to produce more insulin, increase the sensitivity of peripheral receptors to insulin, decrease hepatic glucose output, delay intestinal absorption of glucose, and enhance the activity of incretins and promote glucose loss through the kidney. Now, oral anti-diabetic medications જે છે એ અલગ અલગ વેઝમાં જે છે એક્ટ કરે છે. જે પેન્ક્રિયાસ જે છે એને એ લોકો સ્ટિમ્યુલેટ કરે કે જેનાથી ઇન્સ્યુલિનનું પ્રોડક્શન વધારે થાય. ઇન્સ્યુલિન પ્રોડક્શન વધારે થાય તો ગ્લુકોઝનું મેટાબોલિઝમ થશે. સેન્સિટિવિટી જે છે એને ઇન્ક્રીઝ કરી દેશે. પેરિફેરલ રિસેપ્ટર હોય ઇન્સ્યુલિનના એની સેન્સિટિવિટી જે છે એ ઇન્ક્રીઝ કરશે. હિપેટિક ગ્લુકોઝ આઉટપુટ જે છે એને ડિક્રીઝ કરશે એન્ડ ડીલે એબ્ઝોર્પ્શન જે છે ક્લાયન્ટમાં જોવા મળશે ગ્લુકોઝ જે છે એનું એટલે ઇન્ટેસ્ટાઇન જે છે એમાં ડીલે એબ્ઝોર્પ્શન થશે પ્લસ એક્ટિવિટી ઓફ ઇન્ક્રિટાઇન જે છે એને એનહાન્સ કરશે એન્ડ ગ્લુકોઝ જે છે એના લોસને કિડનીઝ થ્રુ જે છે પ્રમોટ કરશે એટલે એ રીતે ગ્લુકોઝના લેવલને મેન્ટેન રાખી શકાય. કોન્ટ્રાઇન્ડિકેશન્સ એન્ડ કન્સર્ન્સ. ઓરલ એન્ટી ડાયાબિટિક એજન્ટ્સ એક્સેપ્ટ્સ ધ સોડિયમ ગ્લુકોઝ contrasporters to SGLT2 જે છે SGLT2 inhibitors are contraindicated in type 1 diabetes mellitus. Oral anti-diabetic agents હોય છે except SGLT2 inhibitors. બધા જ oral anti-diabetic agents છે એ contraindicated છે in type 1 diabetes mellitus. Beta adrenergic blocking agents may mask signs and symptoms of hypoglycemia associated with hypoglycemia producing medications. Beta adrenergic જે છે એના બીટા એડ્રીનર્જિક બ્લોકિંગ એજન્ટ જે છે એ હાઇપોગ્લાયસેમિયાના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે એને માસ્ક કરી દેશે કે જેનાથી હાઇપોગ્લાયસેમિયા સિમ્ટમ જે છે ક્લાયન્ટમાં જોવા નહીં મળે, નોટિસ નહીં કરી શકો. એન્ટીકોએગ્યુલન્ટ્સ ક્લોરેમ્ફેનિકોલ, સેલિસિલેટ્સ, પ્રોપેનોલોલ, મોનોએમાઇન ઓક્સિડેઝ inhibitors, pentamidine and sulfonamides may cause hypoglycemia. Corticosteroids, sympathomimetics, thiazide diuretics, phenytoin and thyroid preparations, oral contraceptives, and estrogen compounds may cause hyperglycemia. Side and adverse effects of sulfonyl Side and adverse effects of sulfonylureas include GI symptoms and dermatological reactions. Hypoglycemia can occur when an excessive dose is administered or when meals are omitted or delayed, food intake is decreased or activity is increased. Side and adverse effects છે સો એમાં GI symptoms જોવા મળશે, dermatological reaction જોવા મળે. If excessive dose જે છે administer કરવામાં આવશે તો hypoglycemia થશે એન્ડ મીલ્સ જે છે એને ડિલે કરવામાં આવે और फूड ઇન્ટેક જે છે એ ઇન્ક્રીઝ થઈ જશે અને એક્ટિવિટી જે છે ઇન્ક્રીઝ ફૂડ ઇન્ટેક ડિક્રીઝ હશે અને એક્ટિવિટી ઇન્ક્રીઝ હશે
તેવા ક્લાયન્ટની અંદર જે છે હાઇપોગ્લાયસીમિયા થવાના ચાન્સીસ છે. સલ્ફોનાઇલ urease can cause a disulfiram type of reaction when alcohol is ingested. સલ્ફોનાઇલ યુરિયસ જે છે જે ડાયસલ્ફિરામની ઇફેક્ટ હોય છે સેમ એવી રિએક્શન એવા ટાઈપનું રિએક્શન જે છે ઇફ ક્લાયન્ટ જે છે એમણે આલ્કોહોલ ઇન્જેસ્ટેડ કર્યું હશે તો સેમ રિએક્શન જે છે આપશે. મેડિકેશન્સ ફોર ટાઈપ 2 ડાયાબિટીસ મેલેટસ. ટાઈપ 1 જે છે એમાં ઓરલ એન્ટી ડાયાબિટીક એજન્ટ્સ પ્રોવાઈડ નથી કરતા આપણે. ટાઈપ 2 ડાયાબિટીસ મેલેટસ હોય તો એમાં ઓરલ મેડિકેશન જે છે એમાં મેટફોર્મિન ડાઇગ્યુએનાઇડ્સ જે છે પ્રોવાઈડ કરવામાં આવે. મેટફોર્મિન એક્શન જે છે એની ડિક્રીઝ ગ્લુકોઝ પ્રોડક્શન બાય ધ લીવર, ઇન્ક્રીઝિસ ટિશ્યુ રિસ્પોન્સ ટુ ઇન્સ્યુલિન. ટાઈપ 2 ડાયાબિટીસ મેલેટસ જે છે એમાં ઇન્સ્યુલિન તો પ્રેઝન્ટ હોય છે બટ એનું યુટિલાઇઝેશન નથી થતું, તો એટલા માટે ગ્લુકોઝનું પ્રોડક્શન જે છે એ લીવર થ્રુ ડિક્રીઝ કરવામાં આવે. એન્ડ જે ટિશ્યુઝ જે છે એનું એ જે છે એ ઇન્સ્યુલિનની સામે રિએક્શન આપશે, એનો રિસ્પોન્સ આપવાનું જે છે ઇન્ક્રીઝ થઈ જશે. મેજર એડવર્સ ઇફેક્ટ GI symptoms, decrease appetite, nausea and diarrhea. Second generation sulfonyl urease, glimepiride, glipizide and gleburide promote insulin secretion by the pancreas, may also increase tissue response to insulin. Insulin secretion જે છે એને પ્રમોટ કરશે, પેન્ક્રિયાસ જે છે એને જે છે સ્ટિમ્યુલેટ કરીને ઇન્સ્યુલિન સિક્રેશનને પ્રમોટ કરે. એન્ડ ટિશ્યુ રિઝોર્પ્શન જે છે એટલે જનરલી ટિશ્યુઝ જે છે કે જે ઇન્સ્યુલિન જે છે એનો યુઝ કરી અને પછી મેટાબોલિઝમ કરવાનો ટ્રાય કરે છે તો એ જે છે એને એ ઇફેક્ટને ઇન્ક્રીઝ કરશે. હાઇપોગ્લાયસીમિયા, વેટ ગેઇન જે છે એની એડવર્સ ઇફેક્ટ્સમાં પ્રેઝન્ટ હોય છે. મેગ્લિડિનાઇડ્સ, ગ્લિનાઇડ્સ જે છે જનરલી જે ગ્લિનાઇડ્સ હોય છે એમાં પાછળ ગ્લિનાઇડ વર્ડ જે છે આવતો હોય છે, નેટેગ્લિનાઇડ, રિપેગ્લિનાઇડ promote insulin secretion by pancreas action જે છે એની. એન્ડ મેજર એડવર્સ ઇફેક્ટ જે છે એમાં હાઇપોગ્લાયસીમિયા, જ્યારે મેડિકેશન પ્રોવાઈડ કરવામાં આવે તો મેડિકેશનની સાઇડ ઇફેક્ટના લીધે હાઇપોગ્લાયસીમિયા થવાના ચાન્સીસ છે. વેટ ગેઇન જે છે એ પણ થઈ શકાય છે. થિયોઝોલિડાયોન્સ જે ગ્લિટાઝોન્સ હોય છે મેડિકેશન જે છે તો એની અંદર pioglitazone and rosiglitazone જે છે એની એક્શન જે છે decrease insulin resistance, thereby increasing glucose uptake by muscle and adipose tissue and decreasing glucose production by the liver. ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ જે છે એને ડિક્રીઝ કરશે, પ્લસ જે ગ્લુકોઝ જે છે એના અપટેકને ઇન્ક્રીઝ કરશે મસલ એન્ડ એડિપોઝ ટિશ્યુઝ જે છે એની અંદર. એન્ડ લીવર જે છે એના થ્રુ જે ગ્લુકોઝ પ્રોડક્શન થાય છે એને બી ડિક્રીઝ કરશે. સાઇડ ઇફેક્ટ્સ ઓર એડવર્સ ઇફેક્ટ જે છે એમાં હાઇપોગ્લાયસીમિયા બટ ઓનલી ઇન પ્રેઝન્સ ઓફ એક્સેસિવ ઇન્સ્યુલિન, હાર્ટ ફેલિયર, બ્લેડર કેન્સર, ફ્રેક્ચર્સ, ઓવ્યુલેશન એન્ડ થસ પોસિબલ અનઇન્ટેન્ડેડ પ્રેગ્નન્સી જે છે ક્લાયન્ટમાં પ્રેઝન્ટ હશે મેડિકેશનની એડવર્સ ઇફેક્ટમાં. આલ્ફા ગ્લુકોસિડેઝ ઇન્હિબિટર્સ, એકાર્બોઝ એન્ડ મિગ્લિટોલ એક્શન જે છે એની ડીલે કાર્બોહાઈડ્રેટ ડાઇજેશન એન્ડ એબ્ઝોર્પ્શન, thereby decreasing the postprandial rise in blood glucose. જે postprandial blood glucose level increase થાય છે કે જે આપણે PP2BS ચેક કરીએ છીએ ત્યારે બ્લડ ગ્લુકોઝ લેવલ ચેક કરીએ છીએ એમાં, એન્ડ જે ઇફ બ્લડ ગ્લુકોઝ લેવલ ઇન્ક્રીઝ હોય તો એ જે બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે એને ડિક્રીઝ કરવા માટે મેડિકેશન યુઝ થાય છે. કાર્બોહાઈડ્રેટના ડાઇજેશન અને એબ્ઝોર્પ્શન જે છે એને ડીલે કરશે. એડવર્સ ઇફેક્ટ જે છે એમાં GI સિમ્ટમ્સ, ફ્લેટુલન્સ, ક્રેમ્પ્સ, એબ્ડોમિનલ ડિસ્ટેન્શન એન્ડ બોર્બોરિકિયમ્સ જે છે પ્રેઝન્ટ હશે ક્લાયન્ટમાં. DPP4 ઇન્હિબિટર્સ, ગ્લિપ્ટિન્સ, ઓલ ધ ગ્લિપ્ટિન્સ જે છે જે અહીંયા આપેલા છે એક્શન જે છે એની એન્હાન્સ ધ એક્ટિવિટી ઓફ ingredients by inhibiting their breakdown by DPP4 and thereby stimulating a decrease in blood glucose level, increasing insulin release and reducing glucagon release and decreasing hepatic glucose production. Adverse effects જે છે એમાં pancreatitis, hypersensitivity reactions હશે. Sodium glucose contransporters to SGLT2 inhibitors,
મેડિકેશન જે છે એની ઇફેક્ટ જે છે ઇન્ક્રીઝ ગ્લુકોઝ એક્સક્રીશન બાય ધ યુરિન બાય ઇનહિબિટિંગ SGLT2 in kidney tubules, decreasing glucose levels and inducing weight loss via caloric loss throughout the urine. Medication જે છે એની adverse effectમાં genital mycotic infections and orthostatic hypotension present હશે. Dopamine agonist bromocriptine જે છે પ્રોવાઈડ કરવામાં આવે છે ટાઈપ 2 ડાયાબિટીસ મેલાઇટિસની અંદર. મેડિકેશન જે છે એક્ટિવેટ કરશે ડોપામાઇન રિસેપ્ટર જે છે એને ઇન સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. હાઉ ઇટ ઇમ્પ્રુવ્સ ધ ગ્લાયસેમિક કંટ્રોલ ઇઝ અનનોન. કઈ રીતે ગ્લાયસેમિક કંટ્રોલ જે છે ને ઇમ્પ્રુવ કરે છે એ અનનોન છે, બટ મેડિકેશન જે છે ડોપામાઇન રિસેપ્ટર જે છે એને એક્ટિવેટ કરશે. સાઇડ ઇફેક્ટ જે છે એડવર્સ ઇફેક્ટ જે છે એમાં ઓર્થોસ્ટેટિક હાઇપોટેન્શન, એક્ઝર્બેશન ઓફ સાયકોસિસ જે છે એના એપિસોડ્સ આવવાના ચાન્સીસ છે. હેલ્યુસિનેશન, ઇલ્યુઝન જે છે ડિલ્યુઝન્સ જે છે થવાના ચાન્સીસ છે ક્લાયન્ટમાં. નોન ઇન્સ્યુલિન ઇન્જેક્ટેબલ મેડિકેશન્સ ગ્લુકાગોન લાઇક પેપ્ટાઇડ 1 એગોનિસ્ટ. નોન ઇન્સ્યુલિન ઇન્જેક્ટેબલ મેડિકેશન્સ હોય ગ્લુકાગોન લાઇક પેપ્ટાઇડ 1 એગોનિસ્ટ જે છે એમાં યુઝ કરવામાં આવે. ઇન્ક્રેટિન મિમેટિક્સ એન્ડ એમેલિન મિમેટિક્સ. બોથ મેડિકેશન જે છે એમાં ફર્સ્ટલી મેડિકેશન જે છે એની એક્શન છે lower blood glucose by slowing gastric emptying, stimulating glucose dependent insulin release, suppressing postprandial glucagon release and reducing appetite. Appetite જે છે એને રિડ્યુસ કરે છે, ગ્લુકાગોનના રિલીઝ જે છે એને સપ્રેસ કરે છે. એન્ડ સેકન્ડ મેડિકેશન જે છે તો એમિલિન મિમેટિક્સ જે છે એ ડિલે કરશે ગેસ્ટ્રિક એમ્પટીંગ જે છે એને એન્ડ ગ્લુકાગોન સિક્રેશનને સપ્રેસ કરે, ડિક્રીઝિંગ ધી પોસ્ટપ્રેન્ડિયલ રાઇઝ ઇન ગ્લુકોઝ. જે આફ્ટર મીલ પછી જે ગ્લુકોઝ જે છે એના લેવલ ઇન્ક્રીઝ થાય છે. PP2BS ચેક કરીએ છીએ આપણે ત્યારે કે 2 hours આફ્ટર મીલ્સ, તો એ જે લેવલ જે છે એને ડિક્રીઝ કરવા માટે, ઇન્ક્રીઝ ગ્લુકોઝના લેવલને ડિક્રીઝ કરવા માટે ગ્લુકાગોન જે છે એનું સિક્રેશનને સપ્રેસ કરશે મેડિકેશન. સાઇડ ઇફેક્ટ્સ ઓર એડવર્સ ઇફેક્ટ જે છે એમાં હાઇપોગ્લાયસેમિયા, GI સિમ્ટમ્સ, નોઝિયા, વોમિટિંગ, ડાયરિયા, પેન્ક્રિયાટાઇટિસ, રિનલ ઇન્સફિશિયન્સી, થાઇરોઇડ C સેલ ટ્યુમર. એન્ડ સેમ જે છે ઇન્જેક્શન સેમ સાઇડ ઇફેક્ટ્સ જે છે એ એમિલિન મિમેટિક્સ જે છે એમાં બી છે. હાઇપોગ્લાયસેમિયા, નોઝિયા, ઇન્જેક્શન સાઇટ રિએક્શન જે છે ક્લાયન્ટમાં જોવા મળશે. ઇન્ટરવેન્શન્સ assess clients knowledge of diabetes mellitus and use of oral antibiotic agents. knowledge assessment કરવાનું diabetes mellitus જે છે એના રિગાર્ડિંગ કેટલું નોલેજ છે એન્ડ ઓરલ એન્ટી ડાયાબિટિક એજન્ટ્સ છે એનું કઈ રીતે યુઝ કરવાનો બી એસેસ કરો. obtain a medication history regarding the medications that the client is taking currently. medication history check કરો. assess vital signs, blood glucose levels. instruct the client to recognize the signs and symptoms of hypoglycemia and hyperglycemia. client instructions પ્રોવાઈડ કરો કે સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે રેકોગ્નાઇઝ કરે. હાઇપોગ્લાયસેમિયાના કયા કયા સાઇન એન્ડ સિમ્ટમ્સ છે, હાઇપરગ્લાયસેમિયાના સાઇન એન્ડ સિમ્ટમ્સ જે છે કયા છે એ યાદ રાખે. instruct the client to avoid over the counter medications unless prescribed by the PHCP. instruct the client not to ingest alcohol with sulfonylureas. જે બી મેડિકેશન જે છે સલ્ફોનાઇલ્યુરેઝ જે છે એની સાથે આલ્કોહોલ ઇન્જેસ્ટ નહીં કરવાનું, બીકોઝ એની ઇફેક્ટ જે છે સેમ ડાયસલ્ફિરામની ઇફેક્ટ હોય છે, એ જ રીતે રિએક્શન જે છે બોડીમાં જોવા મળે છે, એટલા માટે આલ્કોહોલ ઇન્જેક્શન જે છે એ અવોઇડ કરવાનું. ઇન્ફોર્મ ધ ક્લાયન્ટ ધેટ ઇન્સ્યુલિન મે બી નીડેડ ડ્યુરિંગ ટાઈમ્સ ઓફ ઇન્ક્રીઝ stress, surgery or infection. instruct the client on necessity for compliance with prescribed medication. instruct the client about how to take each specific medication, such as with the first bite of the meal for meglitinides and alpha glucosidase inhibitors. Advise client to wear a medical bracelet. Metformin needs to be withheld temporarily before and for 48 hours after having any radiological study that involves the administration of intravenous contrast dye because of the risk of contrast-induced nephropathy and lactic acidosis. The PHCP needs to be consulted for specific prescriptions. તો આગળ જે છે કે જે કેસ સિનારિયો આપણે જોવો તો ક્લિનિકલ જજમેન્ટ જે છે એમાં કે ક્લાયન્ટ જે છે એમાં સીટી સ્કેન જે છે એમાં કોન્ટ્રાસ્ટ ડાય એડમિનિસ્ટ્રેશન કરવાનું હતું આઈવી જે છે એના હતું, બટ મેટફોર્મિન ક્લાયન્ટ જે છે કન્ઝ્યુમ કરતું હતું, તો આપણે એક્શન જે છે એ કઈ લીધા હતા. ફર્સ્ટલી જે છે એ જે પણ રેડિયોલોજીના સ્ટાફ જે છે તો
રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં ઇન્ફોર્મ કરવું જે છે એ ફર્સ્ટ સ્ટેપ હતું, બિકોઝ મેટફોર્મિન જે છે એને વિથહોલ્ડ કરવામાં આવે છે ટેમ્પરરીલી બિફોર એન્ડ ફોર 48 hours આફ્ટર હેવિંગ એની રેડિયોલોજીકલ સ્ટડી કે જેમાં ઇન્ટ્રાવેનસ કોન્ટ્રાસ્ટ ડાઈ જે છે એડમિનિસ્ટ્રેશન કરવાનું હોય, બિકોઝ ઇફ મેટફોર્મિન જે છે રિસીવ કરી હોય ક્લાયન્ટે એન્ડ આઈવી કોન્ટ્રાસ્ટ ડાઈ જે છે એ એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે તેના લીધે કોન્ટ્રાસ્ટ ઇન્ડ્યુસ નેપ્રોપેથી થવાના ચાન્સીસ છે એન્ડ લેક્ટિક એસિડોસિસ જે છે ક્લાયન્ટમાં થઈ શકે છે. સો એટલા માટે મેટફોર્મિન જે છે એને વિથહોલ્ડ કરવામાં આવે છે. Insulin. Now, insulin acts primarily in the liver, muscle, and adipose tissue by attaching to receptors on cellular membranes and facilitating the passage of glucose, potassium, and magnesium. Insulin primarily જે છે એ liver, muscle and adipose tissues જે છે એની સાથે અટેચ થશે એના રિસેપ્ટર્સ જે છે ત્યાં પ્રેઝન્ટ હોય છે કે જે સેલ્યુલર મેમ્બ્રેન પર રિસેપ્ટર હોય એન્ડ સેલ્યુલર મેમ્બ્રેનના રિસેપ્ટર જે છે એ પેસેજ પ્રોવાઈડ કરશે. પેસેજ જે છે એની ફેસિલિટી આપશે ગ્લુકોઝ જે છે એને અંદર જવાનું અને બહાર જવા માટેના સેમિયો પોટેશિયમ મેગ્નેશિયમ માટેનું પેસેજ જે છે એ ફેસિલિટી પેસેજવાળી ફેસિલિટી પ્રોવાઈડ કરશે. Insulin is prescribed for client with type 1 diabetes mellitus and for clients with type 2 diabetes mellitus whose blood glucose level are not adequately controlled with oral anti-diabetic agents. ટાઈપ 1 અને ટાઈપ 2 બંને જે છે એ ડાયાબિટીસ મેલાઇટિસની અંદર ઇન્સ્યુલિન પ્રોવાઈડ કરવામાં આવે. ટાઈપ 2 ની અંદર જે ઓરલી આપણે મેડિકેશન પ્રોવાઈડ કરીએ છીએ ઓરલ એન્ટી ડાયાબિટિક એજન્ટ્સ જે છે એના થ્રુ બ્લડ ગ્લુકોઝ લેવલ કંટ્રોલ ના થાય તો પછી ઇન્સ્યુલિન પ્રોવાઈડ કરવામાં આવે. ધ ઓનસેટ પીક એન્ડ ડ્યુરેશન ઓફ એક્શન ડિપેન્ડ્સ ઓન ઇન્સ્યુલિન ટાઈપ. ઇન્સ્યુલિનના ટાઈપ્સ હોય છે. નવ એ ટાઈપ્સ જે છે એના બેઝ પર ડિપેન્ડ કરે છે કે એનું ઓનસેટ કેટલો છે, એનું પીક લેવલ ક્યારે હશે, એનું ડ્યુરેશન કેટલું હોય છે, મેડિકેશનની ઇફેક્ટ જે છે કેટલા ડ્યુરેશન સુધી રહેશે. એ જે છે એ અલગ અલગ ટાઈપ પ્રમાણે અલગ અલગ જે છે એ વેરિએશન જોવા મળશે. ટાઈપ્સ ઓફ ઇન્સ્યુલિન, ટાઈમ કોર્સ ઓફ એક્ટિવિટી આફ્ટર સબક્યુટેનિયસ ઇન્જેક્શન. જેનેરિક નેમ જે છે અહીંયા આપેલા છે. શોર્ટ ડ્યુરેશન ઇન્સ્યુલિન, રેપિડ ઓનસેટ હશે એનું. ઓનસેટ મીન્સ કે જ્યારે બી તમે મેડિકેશન પ્રોવાઈડ કરી એન્ડ ફર્સ્ટલી જ્યારથી એના જે એક્શન જે છે એની સ્ટાર્ટ કરે એને ઓનસેટ કહેવાય. અને પીક કે જ્યારે મેડિસિનની ઇફેક્ટ જે છે એ હાઈ લેવલ પર હશે એને પીક કહેવાય. પીક લેવલ પર મેડિસિનની ઇફેક્ટ હોય એને પીક કહેવાશે. એન્ડ ડ્યુરેશન જે છે એટલે ટોટલ કેટલા ડ્યુરેશન માટે મેડિકેશનની ઇફેક્ટ જોવા મળશે. શોર્ટ ડ્યુરેશન, રેપિડ ઓનસેટ, ઇન્સ્યુલિન રિસ્પો, ઇન્સ્યુલિન એસ્પાર્ટ એન્ડ ઇન્સ્યુલિન ગ્લુલિઝિન જે છે એ પ્રોવાઈડ કરવામાં આવે. ઓનસેટ જે છે મેડિકેશનની તો એમાં ઇન્સ્યુલિન લિસ્પો જે છે 15 to 30 મિનિટ્સ, ઇન્સ્યુલિન એસ્પાર્ટ જે છે 10 to 20 મિનિટ્સ એન્ડ ઇન્સ્યુલિન ગ્લુલિઝાઇન જે છે એ જનરલી 10 to 15 મિનિટ્સ એનું ઓનસેટ હોય છે. પીક લેવલ જે છે એ 0.5 to 2.5 જે છે એનું પીક લેવલ પીક ટાઈમ હશે એનું કે આ ટાઈમ જે છે 0.5 ઓર 2.5 અવર્સની અંદર એનું જે મેડિકેશન ઇફેક્ટ જે છે એને પીક પર હશે. સેમ ઇન્સ્યુલિન એસ્પાર્ટ માટે 1 to 3 અવર્સ એન્ડ ઇન્સ્યુલિન ગ્લુલિઝાઇન માટે જે છે 1 to 1.5 અવર્સ. ડ્યુરેશન જે છે નોર્મલી 3 to 6 અવર્સનું હોય છે. 3 to 5 ઓર 3 to 6 અવર્સ જે છે ડ્યુરેશન હોય છે મેડિકેશન ઇફેક્ટ જે છે જોવા મળે. શોર્ટ ડ્યુરેશન, સ્લોઅર ઓનસેટ. રેગ્યુલર ઇન્સ્યુલિન જે છે એ શોર્ટ ડ્યુરેશનનું હોય બટ એનો ઓનસેટ જે છે સ્લોઅર હશે કે તમે એડમિનિસ્ટ્રેશન કર્યા પછી આફ્ટર 30 to 60 મિનિટ્સ જે છે મેડિકેશનની ઇફેક્ટ સ્ટાર્ટ થશે અને એનો પીક જે ટાઈમ જે છે એ 1 to 5 અવર્સ છે. એન્ડ ટોટલ ડ્યુરેશન જે છે એની ઇફેક્ટ જે છે 6 to 10 અવર્સ સુધી બોડીમાં રહેશે. ઇન્ટરમીડિયેટ ડ્યુરેશન એનપીએચ ઇન્સ્યુલિન ઓનસેટ જે છે એનો 60 to 120 મિનિટ્સ હશે એટલે કે 1 અવર પર 2 અવર્સ લાગશે. એની ઇફેક્ટ જે છે એ સ્ટાર્ટ થતા પીક જે છે એ 6 અવર્સ ઓર 6 to 14 અવર્સ વચ્ચેનું જે ટાઈમ પીરિયડ છે એ ટાઈમ પીરિયડ જે છે એ પીક અવર હશે. એન્ડ ડ્યુરેશન જે છે તો 16 to 24 અવર્સ સુધી એની ઇફેક્ટ જોવા મળશે. લોંગ ડ્યુરેશન ઇન્સ્યુલિન ગ્લેર્જિન ઇન્સ્યુલિન ટેટેમેડ એન્ડ ઇન્સ્યુલિન ટેગ્લુટેગ જે છે એ ત્રણ જે છે લોંગ ડ્યુરેશન મેડિકેશન છે. ઇન્સ્યુલિન ગ્લેર્જિન જે છે 70 મિનિટ્સ જે છે એનો ઓનસેટ છે. પીક જે છે તો કોઈનો પીક લેવલ નથી હોતો, પીક ઓર પીક અવર જે છે નથી હોતો. ડ્યુરેશન જે છે 18 to 24 અવર્સ એન્ડ ઇન્સ્યુલિન ટેટેમેડ 60 to 120 મિનિટ્સ. 12 to 24 અવર્સ જે છે એનું પીક ટાઈમ છે.
એન્ડ ડ્યુરેશન જે છે એ વેરિએશન એની અંદર હોઈ શકે છે. ઇન્સ્યુલિન રેગ્યુલેટેક જે છે 60 to 120 મિનિટ્સ જે છે એનું ઓનસેટ. પીક જે છે પીક અવર કોઈ નથી એનો, પીક અવર્સ નન. એન્ડ ડ્યુરેશન મોર દેન 40 અવર્સ જે છે એનું ડ્યુરેશન હોય છે. પ્રીમિક્સ ઇન્સ્યુલિન કોમ્બિનેશન એટલે કે જે ઇન્સ્યુલિન જે છે ટાઈપ્સ 2 એને મિક્સ કરવામાં આવે અને કોમ્બિનેશન્સ યુઝ કરવામાં આવે જેને પ્રીમિક્સ ઇન્સ્યુલિન કોમ્બિનેશન્સ કહેવાય. 70% NPH ઇન્સ્યુલિન, 30% રેગ્યુલર ઇન્સ્યુલિન પ્રોવાઈડ કરવામાં આવે. ઓનસેટ 30 to 60 મિનિટ્સ, પીક 1.5 to 16 hours and duration 10 to 16 hours. 70% NPH ઇન્સ્યુલિન, 30% રેગ્યુલર ઇન્સ્યુલિન, નોવોલિન જે છે જેને કહેવાય. 30 to 60 મિનિટ્સ જે છે એનો ઓનસેટ હશે, 2 to 12 hours પીક અવર એન્ડ 10 to 16 hours જે છે એનું ડ્યુરેશન હશે. 50% NPH insulin, 50% regular insulin, 30 to 60 minutes such onset, 2 to 12 hours peak hour, and 10 to 16 hours such a duration as 70% insulin as part protamine and 30% insulin as part, 10 to 12 20 minutes such a onset as a peak 1 to 4 hours and duration 15 to 18 hours. 75% insulin lisproprotamine and 25% insulin lispro. Onset જશે 15 to 30 minutes, peak hours જશે એનો 1 to 6.5, 10 to 16 minutes જશે 16 hours જશે એનો duration છે. Lastly 50% insulin lisproprotamine and 50% insulin lispro. 15 to 30 minutes onset, peak hours જશે 0.8 to 4.8 and duration 10 to 16 hours જશે duration છે. ઇન્સ્યુલિન સ્ટોરેજ જે છે કઈ રીતે કરવામાં આવે? સ્ટોરિંગ ઇન્સ્યુલિન. First, avoid exposing insulin to extremes in temperature. Extremely high temperature હોય તો એની સાથે એક્સપોઝ નહીં થવા દે ઇન્સ્યુલિન જે છે ને. ઇન્સ્યુલિન should not be frozen or kept in direct sunlight or in a hot car. હોટ કારની અંદર ડાયરેક્ટલી સનલાઇટ જ્યાં પડતો હોય એવી જગ્યાએ જે છે એને નહીં મૂકવાનું. પ્લસ એને જે છે ફ્રોઝ નથી કરવામાં આવતું, ફ્રીઝરમાં જે છે ના મૂકવામાં આવે. Before injection, insulin should be at room temperature. If a vial of insulin will be used up in 1 month, it may be kept at room temperature. Otherwise, the vial should be refrigerated. ઇન્સ્યુલિન જે છે એનો વાયલ યુઝ કરવામાં આવે તો જે વાયલ ઓપન કર્યો એના વિધિન 1 મંથની અંદર જે છે એનો યુઝ થઈ જવો જોઈએ એન્ડ એને જે છે રૂમ ટેમ્પરેચર પર રાખવામાં આવે. અધરવાઇઝ વાયલ જે છે એને રેફ્રિજરેટ કરવામાં આવશે, રેફ્રિજરેટ કરવામાં આવે, ફ્રોઝન નથી કરવામાં આવતું. Insulin injection sites. The main areas for injections are the abdomen, arm, posterior surface, thighs, anterior surface and hips. Insulin injection site જે છે તો જે રીતે ઇમેજમાં આપ્યું છે પ્રમાણે મેઇન એરિયાઝ જે છે ઇન્જેક્શન માટેના એબડોમેન, આર્મ જે છે એમાં પોસ્ટીરિયર સરફેસ જે છે જે રીતે બેકમાં આપ્યું છે પોસ્ટીરિયર સરફેસ, થાઇઝ જે છે એમાં એન્ટીરિયર સરફેસ એન્ડ પોસ્ટીરિયર સરફેસ એન્ડ હિપ્સ જે છે insulin injection sites. Insulin injected into the abdomen may absorb more evenly and rapidly than at other side. જે abdomen ની અંદર ઇન્સ્યુલિન પ્રોવાઈડ કરવામાં આવે, ઇન્જેક્ટ કરવામાં આવે તો એની ઇફેક્ટ જે છે રેપિડલી થશે. Systemic rotation within one anatomical area is recommended to prevent lipodystrophy. Now lipodystrophy જે છે જે પણ સેમ સાઇટ પર જે છે ઇન્સ્યુલિન ઇન્જેક્શન પ્રોવાઈડ કરવામાં આવશે તો સાઇટની જે સાઇટ જે છે તે એડિપોસ ટિશ્યુઝ જે છે એ અફેક્ટેડ થશે. એડિપોસ ટિશ્યુઝ જે છે એનું હાર્ડનિંગ જોવા મળશે તો લિપોડિસ્ટ્રોફી જેને કહેવાય. લિપોડિસ્ટ્રોફી ના થાય એટલા માટે જે ઇન્સ્યુલિન જે છે એની એનાટોમિકલ સાઇટ જે છે એરિયા જે છે એને રોટેટ કરતું રહેવું પડે એન્ડ ટુ પ્રમોટ મોર ઇવન એબ્ઝોર્પ્શન. ઇવનલી જે એબ્ઝોર્પ્શન થાય એને પ્રમોટ કરવા માટે બી સાઇટ જે છે એને રોટેટ કરવામાં આવે. Client should be instructed not to use the same site more than once in a 2 to 3 week period. 2 to 3 week period ની અંદર એક સાઇડ જે છે એક જ વાર યુઝ કરવાની, ફરી એ સાઇડ જે છે ફરી યુઝ નહીં કરવાની. Injections should be 1 to 1.5 inches, 2.5 to 3.8 centimeter apart within the anatomical areas. Heat, massage and exercise of the injected area can increase absorption rates and may result in hypoglycemia. ઇન્સ્યુલિન જે છે એને ઇન્જેક્ટ કર્યા પછી જે પણ પાર્ટ જે છે જે એરિયા જે છે એને મસાજ નહીં કરવાનો ઓર હીટ અપ્લાય નહીં કરવાની, એક્સરસાઇઝ નહીં કરવાની ઇન્જેક્ટેડ એરિયા જે છે એનું, બીકોઝ એના લીધે જે છે એ એબ્ઝોર્પ્શન રેટ ઇન્ક્રીઝ થશે એન્ડ
જેટલું વધારે રેપિડલી એબ્ઝોર્પ્શન થશે એટલું વધારે જે છે એની ઇફેક્ટ જોવા મળશે, એને લીધે હાઇપોગ્લાઇસેમિયા થવાના ચાન્સીસ છે. ઇન્જેક્શન ઇન્ટુ સ્કાર ટિશ્યુ મે ડિલે એબ્ઝોર્પ્શન ઓફ ઇન્સ્યુલિન. જે સ્કાર ટિશ્યુઝ જે છે એમાં ઇન્જેક્ટ નહીં કરવાનું, બીકોઝ ઇન્સ્યુલિનનું એબ્ઝોર્પ્શન જે છે ડિલે થશે ક્લાયન્ટમાં. Next is administering insulin. Insulin glargine cannot be mixed with any other type of insulin. જેટલા બી ઇન્સ્યુલિન ટાઈપ્સ છે, ઇન્સ્યુલિન ગ્લાયજીન હતું એ કોઈ બી ઇન્સ્યુલિન મેડિકેશન સાથે મિક્સ નહીં કરવામાં આવતું. ટુ પ્રિવેન્ટ ડોઝેજ એરર્સ, be certain that area is a match between the insulin concentration noted on the vial and the calibration of units on the insulin syringe. The usual concentration of insulin is unit 100. જે 100 યુનિટ્સ છે એની સિરિંજ આવે છે ઇન્સ્યુલિન સિરિંજ. એડમિનિસ્ટ્રેશન કરો તો એ પહેલાં જે છે ડોઝેજ એરર ન થાય એના માટે ચેક કરી લેવાનું કે જે ઇન્સ્યુલિન કોન્સન્ટ્રેશન જે છે નોટ ડાઉન કરેલું છે વાયલની ઉપર એ ચેક કરો. કેલિબ્રેશન યુનિટ જે છે ઇન્સ્યુલિનના ચેક કરવાના, અને કેટલી મેડિકેશન પ્રોવાઈડ કરવાની છે એ ચેક કરો. ધ Humulin R brand of regular insulin is only insulin that is formulated in unit 500 strength. Unit 500 strength insulin is reserved for clients with severe insulin resistance who require large doses of insulin. A special syringe calibrated for use with unit 500 insulin is required. Now, normally જે છે જે client એની અંદર 100 યુનિટનો જે છે એ ઇન્સ્યુલિન જે છે એ ફોર્મ્યુલેટ કરવામાં આવે છે. બટ હ્યુમલિન આર જે છે એવી બ્રાન્ડ છે કે જે ઇન્સ્યુલિન જે છે એમાં 500 યુનિટ જે છે એની સ્ટ્રેન્થ ફોર્મ્યુલા જે છે એ બનાવવામાં આવે, અને એના માટે સ્પેશિયલી જે સિરિંજ જે છે એવી કેલિબ્રેટેડ સિરિંજનો યુઝ કરવામાં આવે જે 500 યુનિટ ઇન્સ્યુલિન જે છે એમાં રિક્વાયર હોય છે. એમાં પ્રીફિલ syringes pens are commonly used. A new needle needs to be attached before each injection. Prefill જે છે એ સોરી સો પ્રીફિલ સિરિંજીસ જે છે એટલે પેન્સ જે છે ઇન્સ્યુલિન પેનનો યુઝ કરવામાં આવે છે, જેમાં જે જ્યારે બી એવરી ટાઈમ ઇન્જેક્શન જે છે એ એડમિનિસ્ટર કરતા હોય ત્યારે ન્યૂ નીડલ એડ કરવામાં આવે. Most insulin syringes have a 27 to 29 gauge needle that is about 0.5 inch long, 1.3 centimeter. NPH insulin is an insulin suspension. The appearance is cloudy. All other insulin types are solutions. The appearance of all insulin products is clear. NPH insulin જે છે insulin suspension છે કે જેનું appearance cloudy હોય છે, જ્યારે બીજા insulin types હોય છે એ બધાનો appearance clear હશે. Before use, NPH insulins must be rotated or rolled between the palms to ensure that the insulin suspension is mixed well. Otherwise, an inaccurate dose will be drawn. Vigorously shaking the bottle will cause bubbles to form. It is not necessary to rotate or roll clear insulin before using. જે NPH જે છે તેમાં સસ્પેન્શન ફોર્મમાં હશે ઇન્સ્યુલિન જે છે, એટલા માટે NPH ઇન્સ્યુલિન જે છે એને રોટેટ કરવામાં આવે છે કે પામ જે છે એની વચ્ચે રાખીને પછી રોલ કરો और એને રોટેટ કરો કે જેનાથી સસ્પેન્શન જે હોય છે, સસ્પેન્શનનો મિનિંગ થાય કે મેડિકેશન જે છે એ એમાં નીચેની સાઈડ જે છે એ જેવું નીચેની સાઈડ જે છે જેટલા બી એના કોમ્પોનેન્ટ્સ હશે એ બધા કલેક્ટ થયેલા હશે, એટલા માટે સસ્પેન્શન જે છે એને પ્રોપરલી મિક્સ કરી અને પ્રોવાઈડ કરવામાં આવે છે. અધરવાઇઝ ઇનએક્યુરેટ ડોઝ જે છે એડમિનિસ્ટ્રેશન થઈ જશે એનું. બટ જે બીજી જે ઇન્સ્યુલિન મેડિકેશન્સ છે એને રોલ કરવાની કે રોટેટ કરવાની જરૂર નથી. Inject air into the insulin bottle. A vacuum makes it difficult to draw up the insulin. એર જે છે ઇન્સ્યુલિન બોટલમાં ઇન્જેક્ટ કરવામાં આવે છે.
when mixing insulins, draw up the shortest acting insulin first. જ્યારે ઇન્સ્યુલિન જે છે એ મિક્સ કરવામાં આવે, આગળ આપણે જોયું કે પ્રીમિક્સ ઇન્સ્યુલિન જે છે એ યુઝ કરવામાં આવે છે. પ્રીમિક્સ ઇન્સ્યુલિન જે છે એમાં ડિફરન્ટ ટુ ટાઈપ્સના ઇન્સ્યુલિન જે છે મિક્સ કરવામાં આવે. તો જ્યારે ઇન્સ્યુલિન જે છે એને મિક્સ કરતા હોય ત્યારે જે શોર્ટેસ્ટ એક્ટિંગ ઇન્સ્યુલિન જે છે ફર્સ્ટલી ડ્રો કરવામાં આવે, દેન આફ્ટર જે છે એ સેકન્ડ ઇન્સ્યુલિન જે છે વિથડ્રો કરવામાં આવે. શોર્ટ ડ્યુરેશન, ફોર એક્ઝામ્પલ રેગ્યુલર lispro-aspart and lulizine insulin may be mixed with NPH. શોર્ટ ડ્યુરેશન વાળા જેટલા બી ઇન્સ્યુલિન જે છે NPH સાથે મિક્સ કરી શકાય. Administer a mixed dose of insulin within 5 to 15 minutes of preparation. After this time, the short-acting insulin binds with the NPH insulin and its action is reduced. જે મિક્સ ડોઝ હોય છે ઇન્સ્યુલિનનો એ 5 to 15 મિનિટ્સની અંદર જે છે એ પ્રિપેર કરી દીધા, એના 5 to 15 મિનિટ્સમાં પ્રોવાઈડ કરી દેવો જે છે એ ઇમ્પોર્ટન્ટ છે. બિકોઝ જો ટાઈમ પીરિયડ જે છે એ વધી જશે તો એના લીધે શોર્ટ એક્ટિંગ ઇન્સ્યુલિન જે છે એનપીએચ સાથે બાઇન્ડ થઈ અને એક્શન જે છે એને રિડ્યુસ કરી દેશે. એસ્પિરેશન આફ્ટર ઇન્સર્શન ઓફ ધ નીડલ જનરલી ઇઝ નોટ રેકમેન્ડેડ with self-injection of insulin. Administer insulin at 45 to 90 degree angle in clients with normal subcutaneous mass and at 45 to 60 degree angle in thin persons or those with a decreased amount of subcutaneous mass. So normal subcutaneous mass present હોય તો 90 degree or 45 degree ના આપણે insulin administration કરીએ છીએ. And if thin person હોય તો 45 to 60 degree angle રાખીને medication administration કરવામાં આવે. Some rapid and short acting insulins can be administered intravenously. કેટલાક rapid acting insulins or short acting insulins છે intravenously administration કરવામાં આવે. ઓકે, તો આજે છે અહીંયા સ્ટોપ રાખીએ. નેક્સ્ટ જે છે કાલથી કન્ટિન્યુ કરશું ગ્લુકાગોન લાઈક પેપ્ટાઇડ રિસેપ્ટર્સ એગોનિસ્ટ જે છે ત્યાંથી. ઓકે, પતી જશે. કન્ટિન્યુ કાલથી ન્યૂ ચેપ્ટર લઈશું. આટલું જે છે બતાવી દઈએ. ગ્લુકાગોન લાઈક પેપ્ટાઇડ GPL1 receptor agonist, non-insulin injectable agents that are analogs of human GPL1 and cause the same effect as GPL1 ingredient hormone in the body, which are to stimulate the glucose level dependent release of insulin, to suppress postprandial release of glucagon, to slow gastric emptying and to suppress appetite. પોસ્ટપ્રેન્ડિયલ જે ગ્લુકાગોન રિલીઝ થાય છે એને સપ્રેસ કરવા માટે, એપેટાઇટ સપ્રેસ કરવા માટે અને ગેસ્ટ્રિક એમ્પટીને સ્લો ડાઉન કરવા માટે જીપીએલ જે છે એ જનરલી જીપીએલ receptor agonist જે છે પ્રોવાઈડ કરવામાં આવે. યુઝ ફોર ક્લાયન્ટ વિથ ટાઈપ 2 ડાયાબિટીસ mellitus, not recommended for client with type 1. Nor should client be taken off insulin and given a GPL1 receptor agonist. ટાઈપ 2 વાળા જે ટાઈપ 2 ડાયાબિટીસ વાળા ક્લાયન્ટ જે છે એમને પ્રોવાઈડ કરવામાં આવે. ટાઈપ 1 વાળા જે છે એમને નહીં પ્રોવાઈડ કરવાનું. પ્લસ ઇન્સ્યુલિન જે છે એને બંધ નહીં કરી દેવાનું જીપીએલ પ્રોવાઈડ કરતા હોય ત્યારે. GPL1 receptor agonist restore the first phase insulin response first 10 minutes after food ingestion, lower the production of glucagon after meals, slow gastric emptying, which limits the rise in blood glucose level after a meal, and reduce fasting and postprandial blood glucose levels and reduce caloric intake, resulting in weight loss. GPL receptor agonist જે છે first phase of insulin response જે છે restore કરશે. ગ્લુકાગોન જે છે એના પ્રોડક્શનને લોઅર કરશે, ડિક્રીઝ કરશે આફ્ટર મીલ. સો એના લીધે જે બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે કે જે હાઈ થઈ જતું હતું એને લિમિટ કરશે અને કંટ્રોલમાં લાવશે. પેકેજ ઇન પ્રી મેજર ડોઝિસ પેન્સ that require refrigeration cannot be frozen. જે ગ્લુકાગોન લાઈક પેપ્ટાઇડ રિસેપ્ટર એગોનિસ્ટ હોય છે એના પેકેટ જે છે એ પ્રી મેજર ડોઝિસની અંદર પ્રિપેર કરવામાં આવે, જેને રેફ્રિજરેટ કરવામાં આવે છે, ફ્રોઝન નથી કરવામાં આવતા. Administered as a subcutaneous injection in the thigh, abdomen or upper arm. Usually prescribed twice daily or once weekly depending on medication. Because delayed gastric emptying slows the absorption of other medications, other prescribed oral medications should be given an hour before injection of these medications. Medications જે છે એ generally weekly once or daily જે છે twice daily or once weekly જે છે પ્રોવાઈડ કરવામાં આવે છે, પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે. મેડિકેશન જે છે ગેસ્ટ્રિક એમ્પટીંગને સ્લો ડાઉન કરે છે એના લીધે
જે બીજી મેડિકેશન્સ જે છે એની ઇફેક્ટ જે છે એ ડિક્રીઝ થશે, એનું એબ્ઝોર્પ્શન જે છે એ રિડ્યુસ થાય છે એટલા માટે. જ્યારે બી ઓરલ મેડિકેશન્સ જેટલી બી બીજી લેતા હોય પહેલા તો 1 hour બિફોર ઇન્જેક્શન જે છે ઓરલ મેડિકેશન જે છે એ પહેલા ક્લાયન્ટને કહેવાનું કે એ લોકો કન્ઝ્યુમ કરી લે. એમિલિન મિમેટિક પ્રેમલિનટાઇડ જે છે, સો સિન્થેટિક ફોર્મ ઓફ એમિલિન, a naturally occurring hormone secreted by the pancreas, used for client with type 1 and type 2 diabetes mellitus who use insulin, administer subcutaneously before meals to lower blood glucose level after meals. After meal blood glucose level જે છે એને રિડ્યુસ કરવા માટે પ્રોવાઈડ કરવામાં આવે છે, leading to less fluctuation during the day and better long-term glucose control, associated with an increased risk of insulin-induced severe hypoglycemia, particularly in clients with type 1 diabetes mellitus. મેડિકેશન જે છે પ્રોવાઈડ કર્યા પછી સિવિયર હાઇપોગ્લાયસેમિયાના રિસ્ક જે છે ઇન્ક્રીઝ થઈ જશે. GI effect including nausea can occur. Unopened vials are refrigerated. Open vials can be refrigerated or kept at room temperature for up to 28 days. Reduces postprandial hyperglycemia by delaying gastric emptying and suppressing postprandial glucagon release, because પ્રેમલિનટાઇડ જે છે મેડિકેશન એ ગેસ્ટ્રિક એમ્પટીંગ જે છે એને ડિલે કરશે, એન્ડ જે બી અધર પ્રિસ્ક્રાઇબ મેડિકેશન જે છે 1 hour બિફોર or 2 hours આફ્ટર ઇન્જેક્શન જે છે પ્રોવાઈડ કરવામાં આવશે. And lastly, glucagon, hormone secreted by the alpha cells of islets of Langerhans in the pancreas. Pancreas જે છે એના જે સેલ્સ હોય છે જેને islets of Langerhans કહેવાય, હવે સેલ્સ જે છે એમાં આલ્ફા સેલ્સ હોય બીટા સેલ્સ હોય છે. જે આલ્ફા સેલ્સ હોય છે એ ગ્લુકાગોનને રિલીઝ કરે છે. ગ્લુકાગોન જે છે એ બ્લડ ગ્લુકોઝ લેવલને ઇન્ક્રીઝ કરશે બાય સ્ટિમ્યુલેટિંગ glycogenolysis in liver, and also can be administered for beta blocker overdose. બીટા બ્લોકર ઓવરડોઝ માટે બી એડમિનિસ્ટ્રેશન કરવામાં આવે, એન્ડ જે બી ગ્લુકોઝ જે છે એના લેવલને ઇન્ક્રીઝ કરવા માટે પણ એનો યુઝ કરવામાં આવે છે. કેન બી એડમિનિસ્ટર્ડ સબક્યુટેનિયસલી, ઇન્ટ્રામસ્ક્યુલરલી ઓર ઇન્ટ્રાવેનસલી. Used to treat insulin-induced hypoglycemia when the client is semi-conscious or unconscious and is unable to ingest liquids. The blood glucose level begins to increase within 5 to 20 minutes after administration, and insert the family in procedure for administration. કઈ રીતે એડમિનિસ્ટ્રેશન કરવાનું ફેમિલી મેમ્બર્સને ઇન્સ્ટ્રક્શન્સ પ્રોવાઈડ કરો. એન્ડ બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે કે જ્યારે એડમિનિસ્ટ્રેશન થયું એના વિધિન 5 to 20 મિનિટ્સની અંદર બ્લડ ગ્લુકોઝ લેવલ જે છે ઇન્ક્રીઝ થવાનું સ્ટાર્ટ થઈ જશે. સો જે બી મેડિકેશન્સ જે છે અહીંયા કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ જે છે એ ચેપ્ટર કાલથી કન્ટિન્યુ કરશું. If કોઈ doubt, કોઈ question ના હોય તો you guys can leave now. Thank you. Thank you, ma'am.